आप देख रहे हैं HBN न्यूज, जो सच वही खबर। नमस्कार, मैं हिमांशी अरोड़ा। देश और दुनिया की तमाम खबरों के लिए HBN न्यूज में आपका स्वागत है। चलिए रुक करते हैं आज की अहम खबर की ओर। विजयनगर तहसील में बाहर से आने वाले सभी लोगों की स्क्रीनिंग तेजी से की जा रही है। वैसे तो विजयनगर तहसील में 469 लोगों की स्क्रीनिंग पूरी की जा चुकी है, जिसमें से 262 होम क्वारंटाइन से मुक्त हो चुके हैं, वहीं 207 लोग होम क्वारंटाइन हैं। 24 घंटे काम कर रहे विजयनगर तहसील के 5 स्वास्थ्य केंद्र डॉक्टर कृष्णा बोड़ात, डॉक्टर वडेरा, डॉक्टर विमल गामेती, डॉक्टर अश्विन असारी, डॉक्टर जिगिसा सुथार, विजयनगर तहसील के स्वास्थ्य अधिकारी डॉक्टर संजय चौहान के नेतृत्व में संचालित हो रहा है, जिनकी मॉनिटरिंग में होम क्वारंटाइन किए जा रहे लोगों की जानकारियां मंगवाई जा रही हैं। प्रत्येक मरीज के घर फोन कर उनके स्वास्थ्य की जानकारी भी ली जा रही है। आप देख रहे हो HBN न्यूज चैनल। अब हम पहुंच चुके हैं विजयनगर स्वास्थ्य विभाग के कचहरी पर। हम उसको बात करने की कोशिश करेंगे कि अब तक कितने क्वारंटाइन किए गए हैं, उसकी अधिक जानकारी हम लेने के लिए हमारे साथ विजयनगर स्वास्थ्य अधिकारी जुड़ चुके हैं डॉक्टर SM चौहान साहब, उसके बात करने की कोशिश करेंगे। सर जी, अभी अभी ये कोरोना वायरस तेजी से चल रहा है, तब आपके यहाँ विजयनगर तहसील के अंदर कितने अभी तक होम क्वारंटाइन केस के बारे में आप कैसे जानकारी देंगे? गुजरात सरकार की गाइडलाइन मुजब अत्यारे WHO द्वारा कोरोना ने एक महामारी तरीके जाहिर करवामां आवेल छे, त्यारे आरोग्य विभाग की सूचना मुजब दरेक तालुका लेवले आउट ऑफ साबरकांठा, आउट ऑफ गुजरात के आउट ऑफ इंडिया दरेकनू फील्ड स्टाफ द्वारा सर्वे करवामां आवे छे। जे कोई बाहरथी आवेल होय तो तात्कालिक तेमना हाथ ऊपर स्टेम्प क्वॉरंटाइन स्टीकर लगावा आवे छे, अने टोटल 14 दिवस सुधी स्ट्रिक्ट होम क्वॉरंटाइन सूचना आपवामां आवे छे, तथा आ बाबतनू अमारा आरोग्य स्टाफ द्वारा ग्राम पंचायत ने पण जाण करवामां आवे छे, अने ए लोको तरफथी जे ते PSI ने PSI विजयनगर के PSI कायदा सचवाय, अने जे ते आवनार ईसब पूरेपूरो स्ट्रिक्ट होम क्वॉरंटाइन बने अने कोरोना जेवी महामारीनुं संक्रमण अटके એ માટે એ બાબતે આરોગ્ય વિભાગ દ્વારા અથાક પ્રયત્નો કરવામાં આવે છે। અત્યારે પણ હાલ આરોગ્ય વિભાગ દ્વારા દરેક ગામે ગામ સૂચન મુજબ ફિમેલ હેલ્થ વર્કર, મેલ મલ્ટીપલ વર્કર, કમ્યુનિટી હેલ્થ ઓફિસર, આશા દ્વારા ગામે ગામ ઘરે ઘરે સર્વે કરવામાં આવે છે। આ સર્વે દરમિયાન એવા કોઈ શંકાસ્પદ કેસ જણાય અથવા તો બહારથી આવેલા હોય તો તાત્કાલિક PSCમાં મેડિકલ ઓફિસર દ્વારા થર્મલ ગન દ્વારા થર્મલ સ્ક્રીનિંગ કરવામાં આવે છે, અને એવા કોઈ કેસ જણાય તો તાત્કાલિક તેમને CSC વિજયનગરની એમ્બ્યુલન્સ મારફતે આપણે હિંમતનગર સિવિલમાં દાખલ કરવાના પ્રયત્નો કરીએ છીએ। જ્યારથી કોરોના સંક્રમણ ચાલુ છે, લગભગ 22 માર્ચથી આજ સુધી ટોટલ 469, તે પૈકી 262 ઈસમોનું 14 દિવસનું ક્વોરન્ટાઇન પીરિયડ પૂર્ણ કરવામાં આવેલ છે, અને 207 વ્યક્તિઓનું ક્વોરન્ટાઇન પીરિયડ ચાલુ છે, જેઓનું અમારા આરોગ્યના ફિલ્ડ સ્ટાફ દ્વારા વખતો વખત સમયાંતરે વિઝિટ કરવામાં આવે છે, આરોગ્ય ચકાસણી કરવામાં આવે છે, અને હોમ ક્વોરન્ટાઇનના જે પૂર્ણપણે પાલન કરે છે કે નહીં તે બાબતનું જાણ કરવામાં આવે છે। વધુમાં આવા કોઈ ઈસમ કે જે લોકો પૂરેપૂરું હોમ ક્વોરન્ટાઇન પીરિયડ પૂરું ના કરતા હોય તો આ લોકોને વહીવટીતંત્ર, મામલતદાર કચેરી, TDO શ્રી અને PSI શ્રીને જાણ કરીને તેનું અગાઉનું આગોતરું આયોજન કરવામાં આવે છે। બીજું પીરિયડ ચાલુ થયો ત્યારથી 2 વખત સર્વે થઈ ચૂક્યો છે, અને ગઈકાલથી સર્વે કોરોના સર્વેનો 3જો તબક્કો ચાલુ કરવામાં આવેલ છે, જેમાં દરેક સબસેન્ટર તથા એના અંદરમાં આવતા ગામનું અઠવાડિયામાં 2 વખત આરોગ્ય સ્ટાફ દ્વારા સર્વે કરવામાં આવે છે, ઘરે ઘરે સર્વે કરવામાં આવે છે, અને આવા કોઈ તેમનું કોરોના સ્ક્રીનિંગ PSC લેવલ અને CSC લેવલ કરવામાં આવે છે, અને વધુ પડતું જો ઈસમોને કોઈ તકલીફ હોય તો આ બાબતે કહીએ છીએ। અસ્તુ, જય હિન્દ, જય ભારત। કોરોના વાયરસ ડિસીઝ COVID-19ની મહામારી ચાલુ છે ત્યારે ભારત તથા ગુજરાતમાં દિવસે ને દિવસે કેસોમાં વધારો થતો જાય છે।
साबरकांठा जिल्लामां पण केसोमां दिवसे दिवसे वधारो थई रह्यो छे। तो कोविड 19 ना केसो जे वधी रह्या छे तेनी साथे साथे आरोग्यनी अन्य जे सेवाओ छे ए लोकोने मळी रहे, तेमज अन्य बीजा कोई रोगो मच्छरजन्य रोगो जेवा के मलेरिया, डेंग्यू, चिकनगुनिया जेवा रोगोमां भविष्यमां वधारो न थाय, तेमज आ प्रकारनी कोई नवी महामारी उभी न थाय ते माटे माननीय सरकारश्री द्वारा अन्य जे सरकारश्रीना कार्यक्रमो छे ते पण राबेता मुजब ચાલુ રાખવાનું નક્કી કરવામાં આવેલું છે, જેમાં જિલ્લા મલેરિયા ડિપાર્ટમેન્ટ દ્વારા સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગર તાલુકામાં જે ગામોમાં મલેરિયા માટે હાઈરિસ્ક ગામો છે કે જ્યાં મલેરિયાના કેસો વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે એ ગામોની અંદર ભવિષ્યમાં કેસોમાં વધારો ન થાય અને મહામારી ન ફેલાય તે માટે તારીખ 16 મેથી સ્પ્રેઇંગની કામગીરી આપણે ચાલુ કરવા જઈ રહ્યા છે, જેમાં જિલ્લાના ટોટલ 71 ગામોનો સમાવેશ કરાવેલો છે, જેમાં અંદાજે 89,000 જેટલી વસ્તી છે જેમને આપણે સ્પ્રેઇંગમાં ઇન્વોલ્વ કરવાના છીએ અને તમામે તમામ ઘરોની અંદર જંતુનાશક દવાનો છંટકાવ કરીને ભવિષ્યમાં મચ્છરની સંખ્યામાં વધારો ન થાય અને જેના કારણે મચ્છરજન્ય રોગો જે આપણા છે, ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા જેમાં વધારો ન થાય, કોઈ મૃત્યુ ન થાય તે બાબતે આપણે તૈયારી કરી રહ્યા છીએ। આ સાથે જ આરોગ્ય કાર્યકરો દ્વારા સોર્સ રિડક્શનની કામગીરી હોય, અબેટ કામગીરી હોય, તળાવ જેવી કાયમી સ્ત્રોતો હોય જે જગ્યાએ પોરાપક્ષક માછલી મૂકવાની વાત હોય, એની સાથે જે ગામોની અંદર મચ્છરદાનીઓ આપેલી છે તો તે મચ્છરદાનીઓના યુઝર રેટમાં વધારો થાય, આ બધા પ્રકારની જે સઘન કામગીરી જે કરવાની છે તે ચાલુ રાખીને ભવિષ્યમાં મચ્છરજન્ય રોગોમાં વધારો ન થાય તે બાબતે સઘન પગલાં ભરવા બાબતે તમામ સ્ટાફને જાણ કરવામાં આવેલી છે। અને આજે આ બાબતે એક તાલીમનું પણ આયોજન કરવામાં આવેલ હતું અને જેમાં આ તમામ કામગીરી કરવાની સાથે સ્પ્રેઇંગ કામગીરીમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, કેવી રીતે સ્પ્રેઇંગ કામગીરીને વધુ અસરકારક રીતે અમલીકરણ કરી શકાય તે બાબતે તમામ ચર્ચા કરવામાં આવેલ છે।